હેલો ફ્રેન્ડ્સ, હેલો મિત્રો. આજે આપણે STI એટલે કે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. એનું અભ્યાસક્રમ, સિલેબસ અને એનું સ્તોત્ર ક્યાંથી વાંચવું એ બધી માહિતી આપણે આજે મેળવવાના છે. STI સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર ગુણાંક છે એના 200 માર્કનું પેપર છે. પ્રશ્નની સંખ્યા 200 છે. માધ્યમ ગુજરાતી રહેશે. મિત્રો યાદ રાખવું, ઇંગ્લિશમાં નથી આ. ઓકે, તો ગુજરાતી રહેશે માધ્યમ. સમય 120 મિનિટ. તો પહેલું છે આપણો ઇતિહાસ. સિંધુ ખીણની સભ્યતા, લાક્ષણિકતાઓ, સ્થળો, સમાજ, સાંસ્કૃતિક ઇતિહાસ, કળા અને ધાર્મિક એટલે કે વૈદિક યુગ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, પ્રાચીન ભારતના ગણરાજ્યો અને મૌર્ય અને ગુપ્ત સામ્રાજ્ય, ચોલા અને પલ્લવ રાજવંશો અને વિજયનગર સામ્રાજ્ય, આ બંનેનું ફર્સ્ટ અને સેકન્ડ જે પણ છે તેનું સિલેબસ NCERT હિસ્ટ્રી યા તો GCERT હિસ્ટ્રી 11મા ધોરણની, તમિલનાડુ હિસ્ટ્રી 11th જ, ભારતનો ઇતિહાસ લિબર્ટી પબ્લિકેશનની પણ છે, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ એની પણ છે. મિત્રો, તમારે હંમેશા યાદ રાખવું કે જ્યારે અમે તમને આ સ્તોત્ર બતાવી રહ્યા છીએ તો એક્ઝોસ્ટિવ લિસ્ટ છે, એટલે કે સૌથી વધારે લિસ્ટ અમે આપી રહ્યા છીએ. કોઈ પણ તમે બુક સિલેક્ટ કરી શકો છો અને વાંચી શકો છો. તમે તમારા કમ્ફર્ટના હિસાબથી, તમારા લેંગ્વેજના હિસાબથી, કઈ ભાષા તમને સમજણ પડતી હોય, કેમ કે બહુ બધી બુક્સ હોય છે જેમાં બહુ ટફ લેંગ્વેજ આપી રહી હોય તો આપણને સમજ નથી પડતી. તો હંમેશા યાદ રાખો મિત્રો, બેઝિક્સ તમારું હંમેશા ક્લિયર હોવું જોઈએ. બેઝિક ક્લિયર હોય તો તમે કોઈ પણ એક્ઝામ પાસ કરી શકો છો. બેઝિક માટે NCERT અથવા GCERT, કોઈ પણ સ્કૂલની ટેક્સ્ટ બુક હોય ત્યાંથી સ્ટાર્ટ કરવું. ઓકે, થર્ડ છે ગુજરાતના મહત્વના રાજવંશો, અસરો, પ્રદાન, મહત્વની નીતિઓ, તેમનું વહીવટીતંત્ર, અર્થતંત્ર, સમાજ, કલા, સ્થાપત્ય, સાહિત્ય. તો આ થર્ડવાળું જે છે મિત્રો, ગુજરાતનો ઇતિહાસ યુનિવર્સિટી ગ્રંથ નિર્માણની બોર્ડની છે. મિત્રો તમને ઓનલાઈન પણ મળી શકે આ બધી બુક્સ. ગુજરાતનો ઇતિહાસ વર્લ્ડ ઇનબોક્સની પણ છે અને નોલેજ આઈ પબ્લિકેશનની પણ છે. તો કોઈ પણ બુક સિલેક્ટ કરીને તમે આ વાંચી શકો છો. ફોર્થ છે ભારતમાં યુરોપિયનનું આગમન, ભારતમાં બ્રિટિશ શાસનની સ્થાપના અને વિસ્તરણ, ભારતનો 1857 જે અર્થતંત્ર સંગ્રામ થયું હતું, તે રિવોલ્ટ જે આવ્યું હતું તે ગુજરાતના વિશેષ સંદર્ભમાં 19મી સદીમાં ભારત અને ગુજરાતમાં પ્રાથમિક અને સામાજિક સુધારા. તો 19th સેન્ચુરીમાં જેટલા પણ સુધારા થયા છે ગુજરાતમાં, ધાર્મિક અને સામાજિક સુધારાના આંદોલન જે થયા છે, રાઈટ, એ બધી વસ્તુ. NCERT હિસ્ટ્રી તો ઓલ ટાઈમ ફેવરેટ છે, તમે વાંચી શકો છો. GCERT હિસ્ટ્રી ભારતનો ઇતિહાસ લિબર્ટી પબ્લિકેશનનું છે. તમિલનાડુ હિસ્ટ્રી, મિત્રો તમિલનાડુ હિસ્ટ્રીની 11મા અને 12મા ધોરણ પર તમને ઓનલાઈન મળી શકશે. યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની પણ છે મિત્રો. ઓકે, બીજે તમે છે, તમે જો 5મો છે નંબરનો છે ભારતની સ્વતંત્રતા અને માટેની ચળવળ, ભારતના અને વિદેશમાં ભારત ક્રાંતિકારીઓ, ગુજરાત અને ભારતના સ્વતંત્ર સેનાનીઓનો ફાળો અને ભૂમિકાઓ, રાઈટ, અને સ્વતંત્ર પૂર્વ અને સ્વતંત્રોત્તર ભારતમાં મહાત્મા ગાંધી અને સરદાર પટેલની ભૂમિકા અને પ્રદાન. તો 4th, 5th અને 6th જે છે તમે આ બધી સોર્સીસમાંથી વાંચી શકો છો, રાઈટ. વર્લ્ડ ઇનબોક્સની બુક છે, નોલેજ આઈ પબ્લિકેશનની બુક છે, અને એક ઓર મિત્રો કે મૃણાલ.org, મૃણાલની જે સાઇટ છે, લેક્ચરના હિસ્ટ્રીના જે લેક્ચર્સ છે એમાં પ્રતિક સર એનાથી લેક્ચર્સ છે હિસ્ટ્રીના, તો એ પણ બહુ સારા છે, તમે એને જોઈ શકો છો. અને પઢાઈ પેશન પર બી બહુ બધા વિડીયોઝ છે, આના પર તમે બધા જ વિડીયોઝ વાંચી શકો છો અને એક્ઝામ પાસ કરી શકો છો. ઓકે, 7મું છે આઝાદી પછીનું ભારત, રાઈટ, કે રાજ્યનું પુનર્ગઠન, મહાગુજરાતનું ચળવળ, મહાગુજરાત ચળવળનું પણ વિડીયો છે આપણા પ્રાઈ પેશન પર, અગત્યની ઘટનાઓ, અને સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના દેશી રાજ્યોના શાસકોને સુધારવાદી અને પગલાઓ, એની સિદ્ધિઓ. તો ઓબ્વિયસલી એ જ બધી બુક્સ રિપીટ થઈ જાય છે મિત્રો. જે એક્સ્ટ્રા જે છે વિડીયો ઓન પ્રધાનમંત્રી સિરીઝ, મિત્રો વિડીયો ઓન પ્રધાનમંત્રી સિરીઝ ઓનલાઈન મળે છે, તમે પ્લીઝ એકવાર જોજો. બીજું છે સાંસ્કૃતિક વારસો. મિત્રો આ જે સબ્જેક્ટ છે સાંસ્કૃતિક વારસો, એ હંમેશા અનએક્સપેક્ટેડ હોય છે, એટલે ક્યાંથી પણ કોઈ પણ ક્વેશ્ચન પૂછવામાં આવે છે. ઓકે, તો ભારત અને ગુજરાતના સાંસ્કૃતિક વારસો, કળા સ્વરૂપો, સાહિત્ય, શિલ્પ અને સ્થાપત્ય,
ગુજરાતની લોક સાંસ્કૃતિક અને મૌખિક પરંપરા, તેનું મહત્વ, લાક્ષણિકતાઓ અને અસરો, ગુજરાતી કળા અને કસબ, સામાજિક સાંસ્કૃતિક પ્રદાન, આદિવાસીનું જનજીવન અને ગુજરાતના તીર્થસ્થાનો અને પર્યટન સ્થળો. તો આ બધા જ જે ટોપિક્સ છે તે તમે આમાંથી કવર કરી શકો છો. એ છે જીસીઆરટીની સોશિયલ સાયન્સની 10મા ધોરણની બુક, ગુજરાતની અસ્મિતા બાય રજની વ્યાસ. રજની વ્યાસની બીજી એક પણ બુક છે અતુલ્ય ભારત કરીને. મૃણાલ ડોટ ઓઆરજીના લેક્ચર્સ પણ છે એમાં, આર્ટ એન્ડ કલ્ચરના બાય ઈશાની મેમ. ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો યુવા ઉપનિષેદ પબ્લિકેશનની પણ છે બુક. ગુજરાતના લોક સાંસ્કૃતિક વારસો બાય જોરાવરસી જાદવ અને માહિતી ખાતું ગાંધીનગરમાં. આદિવાસી સાંસ્કૃતિક વારસો માહિતી ખાતું ગાંધીનગર. અને ગુજરાતના લોક સાંસ્કૃતિક યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ. તો આ એટલી બધી બુક્સ છે, આમાંથી કોઈ પણ બુક લઈને તમે આ વાંચી શકો છો, આ સબ્જેક્ટ પૂરું કરી શકો છો. પ્લસ પઢાઈ પેશન પર બી બધા જ વિડીયોઝ મૂકવામાં આવ્યા છે. સાંસ્કૃતિક વારસો પણ, એ પણ તમે જોઈ લે, તમારું સાંસ્કૃતિક વારસો એકદમ પાક્કું થઈ જશે. થર્ડ છે ભારતીય રાજ્ય વ્યવસ્થા, બંધારણ, સામાજિક ન્યાય અને આંતરરાષ્ટ્રીય સંબંધો. મિત્રો, જ્યારે બંધારણની વાત આવે તો એક જ બુક આપણા મગજમાં આવે, તે છે ઇન્ડિયન પોલિટી બાય લક્ષ્મીકાંત. લક્ષ્મીકાંતની બુક વાંચો એટલે બધું જ એમાં આવી જાય છે. તો હું પણ આ જ પ્રેફર કરું છું એકચ્યુઅલી. ઓકે, પણ આપણી પાસે બીજી પણ બધી બુક્સ છે, જે જેને ફાવે તે બુક વાંચી શકે છે. પેલું છે ભારતીય બંધારણમાં ઉદ્ભવ અને વિકાસ, લાક્ષણિકતાઓ, આમુખ, મૂળભૂત અધિકારો, ફરજો, માર્ગદર્શક સિદ્ધાંતો એટલે કે ડાયરેક્ટિવ પ્રિન્સિપલ્સ ઓફ સ્ટેટ પોલિસી, અગત્યના બંધારણીય સુધારણા, અમેન્ડમેન્ટ્સ, મહત્વની જોગવાઈઓ અને અંતર્નિર્હિત માળખું, સંઘ અને રાજ્યના કાર્યો, સેન્ટ્રલ અને સ્ટેટ રિલેશન્સ જે હોય છે એનો જવાબદારી જે હોય છે, સંસદ અને રાજ્ય વિધાનમંડળ, પાર્લામેન્ટને એની જે માળખું છે, કાર્ય છે, સત્તા છે, વિશેષ અધિકારીકો અધિકારો છે, રાષ્ટ્રપતિ અને રાજ્યપાલના ભૂમિકાઓ, બંધારણીય સંસ્થાઓ, જે બંધારણીય સંસ્થાઓ છે તે વૈધાનિક અને નિયમનકારો અને અર્ધ ન્યાયિક સંસ્થાઓ, સ્ટેટ્યુટરી જે હોય છે ઓર્ગેનાઇઝેશન્સ, અર્ધ ન્યાયિક જે હોય છે તે પંચાયતી રાજ, રાઈટ. તો આ બધાના જે છે ઇન્ડિયન પોલિટી બાય લક્ષ્મીકાંત જીસીઆરટીના રાજ્યશાસ્ત્ર કરને છે, 11th અને 12th સ્ટાન્ડર્ડની બુક્સ છે. જીસીઆરટી સમાજશાસ્ત્ર 12મા ધોરણની, ભારતનું બંધારણ રાજ્ય વ્યવસ્થા યુવા ઉપનિષદની છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા કૃષ્ણ પબ્લિકેશન્સની પણ છે, રમેશ સિંઘ દ્વારા એક ઇન્ડિયન ઇકોનોમી છે એમાં પણ છે, અને ભારતીય અર્થતંત્ર અને આયોજન વર્લ્ડ ઇનબોક્સની છે. બીજા જે છે જાહેર અને નીતિ શાસન, શાસન ઉપર ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ એટલે લિબરલાઇઝેશન આવે છે, ગ્લોબલાઇઝેશન એ બધી વસ્તુ, પ્રાઇવેટાઇઝેશન, અધિકાર સંલગ્ન મુદ્દાઓ, માનવ અધિકાર, સ્ત્રીઓના અધિકારો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અધિકારો, બાળકોના અધિકારો ઇત્યાદિ. ભારતની વિદેશ નીતિ, આંતરરાષ્ટ્રીય જે સંબંધો હોય છે, ફોરેન રિલેશન્સ હોય છે, મહત્વની સંસ્થાઓ છે, એજન્સી છે, વિવિધ સંગઠનો છે, તેમનું માળખું, અધિકૃત આદેશ, કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની નીતિઓ અને કાર્યક્રમો. તો આ બધા માટે ફોરેન રિલેશન્સના જે ટોપિક્સ હોય છે તે વિઝન આઈએસ મંથલી મેગઝીન આવે છે. મિત્રો, મંથલી મેગઝીન વર્લ્ડ ઇનબોક્સની પણ આવે છે, તે પણ તમે વાંચી શકો છો. વિઝન આઈએસના બહુ જ સારા નોટ્સ હોય છે, બહુ જ સારી રીતે ફોરેન રિલેશન્સ ટોપિક્સ કવર કર્યા છે. ગવર્મેન્ટની સ્કીમ્સ પણ એમણે કવર કરી છે. વિઝન આઈએસ PT365 કરીને છે, 2018ની, હિન્દી અને ઇંગ્લિશ બંનેમાં છે. ગવર્મેન્ટની બધી જ સ્કીમ એ લોકોએ કવર કરી છે એ લોકોએ, અને ગુજરાત પાક્ષિક તો છે જ. ગુજરાત પાક્ષિક, ગુજરાત માટે ગવર્મેન્ટ સ્કીમ્સ વિઝન આઈએસમાંથી લઈ શકો છો. ફોરેન રિલેશન્સ પણ તમે વિઝન આઈએસમાંથી લઈ શકો છો. ફોર્થ છે ભારતીય અર્થતંત્ર અને આયોજન, ઇન્ડિયન ઇકોનોમી. ઇકોનોમીના બધા ક્વેશ્ચન્સ આવશે આમાં. સ્વતંત્રતા પર્વ, ભારતીય અર્થતંત્ર, ભારતમાં આયોજનની કામગીરીનો ઉદ્ભવ અને વિકાસ, ઐતિહાસિક રચનાઓ, ચર્ચાઓ, આયોજનના મોડલો, જે મોડલ્સ છે, સમયાંતરે તેમાં આવેલા ફેરફારો, સુધારાઓ, પછીના સમયમાં ભારતીય અર્થતંત્ર, નવા આર્થિક સુધારાઓ, નીતિ આયોગ, ઉદ્દેશ્ય, એના બંધારણ અને એના કાર્યો, કૃષિ ઉદ્યોગ, એગ્રીકલ્ચર્સ, એના ક્ષેત્ર, એના નીતિઓ, એના સુધારો કયા કયા આવ્યા છે, ભારતીય અર્થતંત્રનું
આંતર માળખું, રાઈટ? બેન્કિંગ અને વીમો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બેન્કિંગ અને વીમો પણ એક પાર્ટ છે ઇન્ડિયન ઇકોનોમીનો. નિયમનકારી માળખું, ભારતીય અર્થતંત્ર પર ખાનગીકરણનો પ્રભાવ, વિકાસ પડકારો અને તકો, ભારતીય જાહેર વિત્ત વ્યવસ્થા, ભારતીય કર પદ્ધતિ, જાહેર ખર્ચ, જાહેર દેવું, ભારતીય અર્થતંત્રમાં ખાદ્ય અને સહાય, કેન્દ્ર અને રાજ્ય નાણાકીયના સંબંધો કેવા છે, વસ્તુ અને સેવા એટલે જીએસટી પર પણ છે ખ્યાલ અને એની સૂચિતાર્થો. પછી છે ભારતીય જાહેર વિત્ત વ્યવસ્થા સાથે સંકળાયેલી અગત્યની સંસ્થાઓ, કેન્દ્રીય નાણાં પંચ અને રાજ્ય નાણાં પંચની ભૂમિકાઓ, ભારતના વિદેશના જે વેપાર હોય છે એના વલણો, રચનાઓ, માળખું અને દિશા, ગુજરાતનું અર્થતંત્ર. પછી ગુજરાતનું આવે છે કે એની ઇકોનોમી કઈ છે, એનું બજેટ આપણે વાંચવું પડશે, ઇકોનોમી સર્વે વાંચવું પડશે, બજેટ ઇવન આપણે ગુજરાતનું બજેટ પણ વાંચવું પડશે. તો એક અવલોકન એનું. ગુજરાતમાં સામાજિક અને ક્ષેત્રો, શિક્ષણ, આરોગ્ય, પોષણ, કૃષિ, વન, જળ સંસાધનો, ખાણ, ઉદ્યોગ, સેવા ક્ષેત્ર, આર્થિક અને સામાજિક માળખાગત સુવિધાઓ અને વિકાસની નીતિઓ, ગુજરાતમાં સહકારી ક્ષેત્ર. તો મિત્રો, આ બધી જ આ બધા ટોપિક્સ જે એનસીઆરટી 11th અને 12th એનસીઆરટી જે ઇકોનોમીની બુક્સ છે 11th અને 12th કવર કરી ચૂક્યા છે ઇન્ડિયન ઇકોનોમી રમેશ સિંઘની. જીસીઆરટી અર્થતંત્ર 11th અને 12th ધોરણની, ભારતીય અર્થતંત્ર અને આયોજન વર્લ્ડ ઇનબોક્સની પણ છે, ભારતનું અર્થતંત્ર યુવા ઉપનિષદ પબ્લિકેશન પર છે. પ્લસ તમે અગર નથી આમાંથી આવડતું તો પછી શ્રીરામના શ્રીરામ આઈએસ કરીને છે, એના નોટ્સ પણ ઇકોનોમીના સારા છે મિત્રો. તમે એના પર બી એ પણ તમે વાંચી શકો છો. પ્લસ આપણા પઢાઈ પાછળ પર બધા વિડીયોઝ તો છે, તે પણ તમે જોઈ શકો છો. પાંચમું છે આપણું ભૂગોળ. ભૂગોળમાં સામાન્ય ભૂગોળ, ભૌતિક ભૂગોળ, સામાજિક ભૂગોળ અને આર્થિક ભૂગોળ. હવે સામાન્ય ભૂગોળમાં તો સૂર્યમંડળના ભાગરૂપ પૃથ્વી, પૃથ્વીની ગતિ કેટલી છે, સમય, ઋતુની વિભાવના, પૃથ્વીના આંતરિક જે સંરચના હોય છે તે, વાતાવરણની સંરચના અને સંગઠન, આબોહવા, તત્વો અને પરિબળો, વાયુ સમૂહ અને વાતાગ્રહ, વાતાવરણીય વિશ્વ. મિત્રો યાદ રાખો કે એન્વાયરમેન્ટ પર્યાવરણ છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક થઈ ગયું છે ભૂગોળનું, અને એમાંથી ઘણા બધા પ્રશ્ન પૂછવામાં આવે છે, રાઈટ? તો મહાસાગરના વિશે પણ, મહાસાગરો, એના ભૌતિક, રાસાયણિક, જૈવિક લાક્ષણિકતાઓ, તો આ બધી જે વસ્તુ છે સામાન્ય ભૂગોળમાં છે. ભૌતિકમાં શું પૂછાશે? ભૌતિકમાં મિત્રો ગુજરાત અને ભારત બંનેના સંદર્ભમાં પૂછાશે, જેવી રીતે ભૂકંપ થઈ ગયું છે, વોલ્કેનો એટલે કે જ્વાળામુખી છે, ચક્રવાત, કુદરતી વનસ્પતિઓ છે, મોસમીના આબોહવાની પ્રદેશો, કુદરતી આપવા જેટલે પણ આવે છે ડિઝાસ્ટર્સ જે થઈ રહ્યા છે તે, ઉદ્યાન અને અભયારણ્યો, જમીનના મુખ્ય પ્રકારો, ખડકો અને ખનીજો. સામાજિક ભૂગોળમાં એટલે કે સોશિયલ તરફ આપણે જઈ રહ્યા છીએ, ભારત અને ગુજરાતના એના વિશ્વમાં સંદર્ભમાં જે તે સેન્સસ થઈ ગયું છે આપણું. સેન્સસ બહુ ઇમ્પોર્ટન્ટ છે, એનો વિડીયો પણ છે આપણા પઢાઈ પાછળ પર, તમે જોવું. વસ્તીની વૃદ્ધિ કેટલી થઈ છે, સ્ત્રી પુરુષના પ્રમાણ, સાક્ષરતા કેટલી છે, લિટરસી રેશિયોઝ કેટલા છે, એસસી એસટી પોપ્યુલેશન, રાઈટ? ગુજરાતના સંદર્ભમાં પણ વાંચવાનું છે અને ભારતના સંદર્ભમાં પણ, રાઈટ? એની જે વસ્તી છે એસસી એસટીની તે વાંચવાની છે તમારે. ગ્રામીણ શહેરી ઘટકો, ભાષકીય સમૂહ, શહેરીકરણ અને સ્થળાંતર, મહાન નગરી જેટલી પણ છે પ્રદેશો તે બન્યા એના વિશે, રાઈટ? આર્થિક ભૂગોળમાં ઇકોનોમી વિશે આપણે જતા રહીએ છીએ, જે ક્ષેત્ર જે સારી રીતે પ્રદર્શન આપી રહ્યું છે તે ક્યાં છે, રાઈટ? તો અર્થતંત્રના મુખ્ય વિભાગો. પછી છે કૃષિ, ઉદ્યોગ, સેવાઓ એની કેટલી છે, સર્વિસીસ કેટલી છે. ગુજરાતમાં સૌથી વધારે ઇન્ડસ્ટ્રીઝ ચાલે છે, રાઈટ? તો ઉદ્યોગનું સૌથી વધારે પ્રમાણ હશે. એમાંથી પણ કયું ઉદ્યોગ વધારે સારું કરી રહી છે, કયા કેટલું ઉદ્યોગ વધારે પ્રોફિટમાં છે તે પણ આપણે જોવું પડશે, રાઈટ? તો તેમની મુખ્ય લાક્ષણિકતાઓ, પાયાના ઉદ્યોગો, કૃષિ, ખનિજ, જંગલ, ઈંધણ, એનર્જી. મિત્રો ઈંધણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે ટોપિક, આ હમણાં બહુ જ ચાલી રહ્યું છે એટલે તમારે ધ્યાનમાં લેવું પડશે. માનવ શ્રમ આધારિત ઉદ્યોગો, પરિવહન, વેપાર પદ્ધતિ અને સમસ્યાઓ. તો આ બધા ટોપિક્સ કરવા માટે એનસીઆરટી, ઓબ્વિયસલી બેઝિક્સ માટે એનસીઆરટી અથવા જીસીઆરટી તમે લો. મૃણાલ.org નું છે, જ્યોગ્રાફી બાય રજની, સોરી
રજતની નિલમન રજત નીલ મેમ કરીને છે કોઈ એના લેક્ચર્સ છે ગુજરાત જ્યોગ્રાફીના ભારતનો એક ભારત એક ભૂગોળમાં માજિદ હુસેનની જે વાંચી રહ્યા છે તે છે યુનિવર્સિટી ગ્રહ નિર્માણ છે ભૌતિક ભૂગોળની ભારતની ભૂગોળ વાયપી પટનાયક પણ છે સોરી પાઠક છે ગુજરાતના આર્થિક પ્રાદેશિક અને સામાજિક ભૂગોળમાં મંજુલાબેન અને સેન્સસ તો વાંચવાનું છે 2011 એનું પઢાઈ પાછળ પર વિડીયો પણ છે તે પણ વાંચી શકો છો ભૂગોળ એક અભ્યાસ કૃષ્ણા પબ્લિકેશનની છે સિક્સ્થ આપણો સબ્જેક્ટ છે વિજ્ઞાન અને ટેકનોલોજી વિજ્ઞાન અને ટેકનોલોજી બહુ જ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે મિત્રો ઘણા બધા ક્વેશ્ચન્સ પૂછવામાં આવે છે વિજ્ઞાન અને ટેકનોલોજીના અને મોસ્ટલી કરંટ અફેર્સના જે કરંટમાં જે વસ્તુ ચાલી રહી છે એમાં વધારે ક્વેશ્ચન્સ પૂછવામાં આવે છે તો એના જે સ્વરૂપ છે એના ક્ષેત્ર છે રોજ બેરોજમાં જીવનમાં જે વિજ્ઞાન અને ટેકનોલોજીની પ્રસ્તુતતા છે તમે જે યુઝ કરી રહ્યા છે જે રીતે છે ઇન્ટરનેટ તો એક ટેકનોલોજી છે રાઈટ એલસીડી એલઈડી એ એક ટેકનોલોજી છે તો આ બધી વસ્તુઓ જે રોજ બેરોજમાં યુઝ થતી હોય છે એમાંથી વધારે ક્વેશ્ચન્સ પૂછવામાં આવે છે રાઈટ વિજ્ઞાન અને ટેકનોલોજીમાં જેટલા બી ઇનોવેશન્સ થયા હોય છે એની રાષ્ટ્રીય નીતિ કઈ છે ભારતમાં વિજ્ઞાન ટેકનોલોજી અને ઇનોવેશન સાથે સંકળાયેલી વિવિધ સંસ્થાઓ કઈ કઈ છે તેમની પ્રવૃત્તિઓ અને યોગદાન પ્રસિદ્ધ ભારતીય વિજ્ઞાનનું યોગદાન ઇન્ફોર્મેશન અને ટેકનોલોજીના વિશે આઈસીટી બહુ જ ઇમ્પોર્ટન્ટ આઈસીટીનું સ્વરૂપ અને ક્ષેત્ર આઈસીટીને ઉત્તેજન આપતી વિવિધ સરકારી યોજનાઓ કઈ કઈ છે બહુ જ બધી યોજનાઓ હમણાં ચાલી રહી છે મિત્રો તમારે ગુજરાતના સંદર્ભમાં પણ યાદ રાખવું પડશે અને ભારતના સંદર્ભમાં પણ ઓકે ઈ ગવર્નન્સ અને કાર્યક્રમ અને સેવાઓ એની સાયબર સિક્યોરિટીઝ બહુ જ ઇમ્પોર્ટન્ટ નેશનલ સાયબર ક્રાઇમ પોલિસી અંતરિક્ષ હવે અંતરિક્ષ સ્પેસ ટેકનોલોજી પણ ઇમ્પોર્ટન્ટ છે જે સ્પેસમાં જે વસ્તુ થઈ રહી છે એની સંરક્ષણની સેવાઓમાં ટેકનોલોજી કઈ કઈ છે ભારતીય અંતરિક્ષ કાર્યક્રમો કયા કયા ચાલી રહ્યા છે જે રીતે મંગલયાન ચંદ્રયાન ને આ બધી વસ્તુ ચાલી રહી છે એ વિશે એની ઉત્ક્રાંતિ કઈ કઈ છે એનો વિકાસ ક્યાં સુધી થયો છે વિવિધ સંસ્થાઓ અને કાર્યક્રમો કયા કયા છે ભારતની ઉર્જા નીતિ પરમાણુ નીતિ ન્યુક્લિયર પોલિસી જે છે આપણી તે સરકારી નીતિઓ અને કાર્યક્રમો પર્યાવરણ વિજ્ઞાન હવે આ એક અલગ આવ્યો છે પર્યાવરણ મેં તમને કીધું છે પર્યાવરણ બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે જ્યારે જ્યોગ્રાફી હોય ટેકનોલોજી હોય જે પણ હોય રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના પર્યાવરણની જાળવણી અને નીતિઓની સંઘીઓ કઈ કીધી છે વન અને વન્યજીવન સંરક્ષણ જેવી રીતે આપણું COP 14 એ બધીમાં ચાલી રહી છે યુનાઇટેડ નેશન્સની જેટલી પણ કોન્ફરન્સ પાર્ટીઝ ચાલી રહી છે હમણાં ન્યૂ દિલ્હીમાં થઈ ગઈ છે ડેઝર્ટિફિકેશનની તો એ બધી વસ્તુ તમારે ધ્યાન રાખવી પડશે ક્લાઇમેટ ચેન્જ ઓબ્વિયસલી બહુ ઇમ્પોર્ટન્ટ છે આપત્તિની વ્યવસ્થાપન બાબતે નેશનલ એક્શન પ્લાન કયા કયા છે તો સાયન્સ એન્ડ ટેક માટે એના સોર્સિસ કયા કયા છે સ્ત્રોત કયા કયા છે વિજ્ઞાન અને ટેકનોલોજી વર્લ્ડ ઇન બોક્સની બુક છે પાર્ટ વન કરીને પણ આવે છે યુવા ઉપનિષદ પબ્લિકેશનની પર્યાવરણ વર્લ્ડ ઇન બોક્સની છે શંકર આયસ નોટ્સ છે એન્વાયરમેન્ટ પણ મેં તમને આગળ પણ કીધું ઇકોનોમીના પણ નોટ્સ એના સારા છે શંકર આયસના NIOS મટીરિયલ છે ગવર્મેન્ટ સ્કીમ્સ અને આઈટી ફ્રોમ ગવર્મેન્ટ સાઇટ ગવર્મેન્ટની સાઇટ પર જેટલી પણ સ્કીમો છે તમને સારી રીતે મળી જશે એમાં ગવર્મેન્ટની સાઇટ્સ પર અને ગવર્મેન્ટ પોર્ટલ્સ પર પણ સાતમો છે સામાન્ય બૌદ્ધિક ક્ષમતા આ સૌથી ઇઝી અને સ્કોરિંગ ટોપિક છે તો સ્કોરિંગ સબ્જેક્ટ છે કારણ કે આમાં તો તમારું રાઇટ પડવું જ જોઈએ સ્કોરિંગ છે આ તમારું માર્ક્સ અથવા તો ઉપર લઈ જઈ શકે છે અથવા નીચે ઓકે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે આર એસ અગ્રવાલની સૌથી બેસ્ટ બુક મને લાગે છે આ છે પછી ગણતરી સંભાવ સંબંધિત ક્ષમતા જે છે અક્ષર પ્રકાશનની છે પછી છે તાર્કિક કસોટીની અક્ષર પબ્લિકેશન બીજી છે મિત્રો લિબર્ટી પબ્લિકેશનની પણ છે જે તાર્કિક કસોટીની છે રાઈટ તો કોઈ પણ તમે આ બુક્સ લઈ શકો છો અને વાંચી શકો છો ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડની સામાન્ય બૌદ્ધિક ક્ષમતાની જેટલા પણ આ ટોપિક્સ છે તે તમે બધા જ કવર કરી શકો છો મિત્રો જ્યારે પણ તમે એક્ઝામ કોઈ આપવા જાઓ તો પહેલું તમારે શું ધ્યાનમાં રાખવું જોઈએ સિલેબસ અભ્યાસક્રમ રાઈટ અભ્યાસક્રમ તમારે મૌખિક હોવું જોઈએ મોડે હોવું જોઈએ કે કોઈ એક્ઝામ તમે પાસ કરવાનો છો તો એ એક્ઝામનું સિલેબસ શું છે બીજી વસ્તુ એ ક્યાંથી વાંચવું એટલે કે સ્ત્રોત સોર્સ એનો રાઈટ
તો આ બંને વસ્તુ અગર તમને ખબર હોય તો તમે એક્ઝામ પાસ કરી શકો છો. ત્રીજી વસ્તુ કે એ સબ્જેક્ટને તમને બેઝિક્સ આવડવા જોઈએ. આ ત્રણ વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કોઈ પણ એક્ઝામ પાસ કરવા માટે, કોઈ પણ પરીક્ષા પાસ કરવા માટે. આઠમું અને લાસ્ટ છે પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રત ઘટનાઓ. મિત્રો, આ પૂરું કરંટ અફેર્સ પર આધારિત છે. જે પણ કરંટમાં ચાલતું હોય છે તે બધી જ વસ્તુ આમાં સમાવિત છે. જેવી રીતે સાયન્સ એન્ડ ટેક, સાયન્સ એન્ડ ટેકમાં પણ બધું જ કરંટ પૂછવામાં આવે છે. બીજું છે ઇકોનોમી, રાઈટ, જે પણ વસ્તુ ચાલતી હોય, પોલિટી હોય, પોલિટીમાં સ્ટેટિક પણ પૂછવામાં આવે છે, એટલે જે તમારા સિલેબસમાં છે, બંધારણમાં છે તે, પ્લસ કરંટ પણ. તો બધા જ સબ્જેક્ટમાં એવું છે, રાઈટ, કે સ્ટેટિક પણ છે જે વસ્તુ પૂછવાની છે, સ્ટેટિક છે જે ચેન્જ નથી થવાની તે, અને પ્લસ કરંટ. તો બધા જ સબ્જેક્ટમાં આ લાગુ છે, ચાહે ઇકોનોમિક હોય, પર્યાવરણ હોય, ભૂગોળ હોય, કોઈ પણ હોય, રાઈટ. તો કરંટ અફેર્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. રોજ તમારે કરંટ અફેર્સ માટે ટાઈમ કાઢવો જ પડશે. મિત્રો, ગુજરાતની પ્રાક્ષિક યોજનાઓ, દ્રષ્ટિ મેગઝીન છે, કોઈ પણ મેગઝીન, મંથલી મેગઝીન લો, વિઝન આયસ છે કે દ્રષ્ટિની છે કે વર્લ્ડ ઇનબોક્સની છે, કોઈ પણ હોય તમે ઉઠાવો અને એની નોટ્સ બનાવો. મિત્રો, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. હાઉ ટુ ક્રેક, એ પણ વિડીયો છે આપણો, પ્લીઝ એને જો, કઈ રીતે તમે પાસ કરી શકો છો એ માટે વિડીયો પણ બનાવવામાં આવ્યું છે. લેટેસ્ટ કરંટ અફેર્સ, કોઈ પણ જનરલ નોલેજની તમે સાઇટ જોઈ શકો છો, કોઈ પણ સાઇટ વિઝિટ કરી શકો છો, મેગઝીન્સ છે તે તમે વાંચી શકો છો, સમાચાર પત્રો તમારે વાંચવાના રોજના, રાઈટ, વર્તમાન પ્રવાહમાં યુવા ઉપનિષેદ પબ્લિકેશન્સની પણ છે. તો મિત્રો, બધી જ વસ્તુ તમારી પાસે છે, પણ એ જ જોવું જોઈએ કે તમારે ક્યારે કેવી રીતે તમે મેનેજ કરી શકો છો બધી વસ્તુ. સિલેબસ પછી, સોર્સિસ પછી, બેઝિક્સ પછી, ક્યાંથી વાંચવું તે બી બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણા માટે એ વિડીયો પણ છે કે હાઉ ટુ ક્રેક જીપીએસસી, રાઈટ. તો એ વિડીયો તમે જોઈ લો એટલે તમને બધી જ માહિતી ક્લિયર થઈ જશે મિત્રો, રાઈટ. તો આ હતું આપણું એસટીઆઈ સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરના સિલેબસ, અભ્યાસક્રમ અને એના સ્ત્રોત્ર વિશે બધી જ માહિતી હું તમને આપી દીધી છે. અને આઈ હોપ કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ એને લાઈક કરજો અને શેર કરતા ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. ઓકે, કમેન્ટમાં લખજો કે કેવું લાગ્યું. થેન્ક યુ સો મચ.